हेलो स्टूडेंट्स, चलो आपने करता था कि इन्फ्लुएंस ऑन एथिकल डिसीजन मेकिंग। तो जे अपने आग जी बड़ी थीअरी भाई गया बराबर है, और कोल्सबर्गन जे 60s मॉडल से बराबर एने आप कंसिडर करिए, तो एथिकल डिसीजन मेकिंग अंदर आ बड़ी वस्तु केवी रीते असर करे छे ए आपणे जोता था बराबर छे। तो कालना लेक्चर में अमे तमने शीखवाड्यू के एनी अंदर इंडिविजुअल फेक्टर्स छे बराबर, ए केवी रीते इफेक्ट करतु होय, एटले व्यक्ति पोतानुं एनी जे मॉरल फिलोसॉफी छे के एना जे वेल्यूज छे बराबर छे, के एनुं मॉरल डेवलपमेंट केवी रीते थयुं छे, एना एक्सपीरियंस छे, एना अचीवमेंट्स छे बराबर, ए बधी वस्तु कंसिडर करीने एक एथिकल डिसीजन मेकिंग करे छे। ओके, बराबर छे। तो एनी एवी ज रीते आजे आपणे जोवाना छे कि ऑर्गेनाइजेशनल फेक्टर एक व्यक्तिनी उपर पोताना अंदरनुं जे वस्तु छे ए तो इफेक्ट करे छे, एने तो इन्फ्लुएंस करे छे बराबर छे, एना पोताना जे फिलॉसॉफी छे ए बराबर, पोताना जे विचारो छे ए बराबर छे, एमां तमने जेन्डर अने एज पण कीधेलुं, पण एवी ज रीते जे ऑर्गेनाइजेशननुं जे कल्चर छे बराबर छे ए पण अहींया एटलું જ ઇફેક્ટ કરતું હોય। तो आप जुए द कल्चर ऑफ द ऑर्गेनाइजेशन एज वेल एज सुपीरियर पीयर्स एंड द सबोर्डिनेट्स कैन हैव अ सिग्निफिकंट इम्पेक्ट ऑन द एथिकल डिसीजन मेकिंग प्रोसेस बराबर। तो ऑर्गेनाइजेशन जो कल्चर है बराबर है, यनी साथ साथ जेटला भी ग्रुप है ए लोगों सुपीरियर्स बराबर है, यों सबोर्डिनेट्स, सबोर्डिनेट्स एट्ले कोई सीनियर्स एने सीनियर नीचे तब काम करो छो तो तब सबोर्डिनेट्स गणाओ बराबर, हेल्पर जे होय ए तमारू जे इंडिविजुअली ग्रुप छे ए पीयर्स एटले ग्रुप बराबर, तमारू एक ग्रुप छे ए जेनी अंदर तमे काम करो छो बराबर, ते ए बधानी पोतपोतानी एक इंडिविजुअल इफेक्ट अहींया एना पर पड़ती होय छे ज्यारे पर तमे एथिकल डिसीजन मेकिंग करो छो त्यारे बराबर। तमने अहींया पिक्चर देखाय छे, पिक्चरनी अंदर तमे जो एक मैनेजमेंट छे, मैनेजमेंटनी अंदर में तमारा सुपीरियर छे, सुपीरियरनी अंदर में एना सबोर्डिनेट्स छे बराबर छे, तो जे बे ग्रुप पड़ेला छे वच्चेनी जे लाइन छे एमां बराबर छे, ए बे ग्रुपनी अंदर बीजा पांच ग्रुप छे, जो तो पहेलामां बे ग्रुप छे अने त्रीजामां त्रण ग्रुप छे। ओके, तो आ बंने ग्रुपनी अंदरमां जे सबोर्डिनेट्स काम करता होय ने ए लोको पर अलग अलग असर पड़ती होय बराबर, ए ऊपर ए लोकोना जे सुपीरियर्स छे बराबर, ए लोकोना जे सीनियर छे એ લોકોની સાથે કેવી રીતે રહે છે એ પ્રમાણે એ લોકો પણ અહીંયા રહેશે બરાબર, કે લોકો પર એની ઇમ્પેક્ટ પડશે। તો જે ઓર્ગેનાઇઝેશનલ ઓર કોર્પોરેટ કલ્ચર કેન બી ડિફાઇન્ડેડ એઝ અ સેટ ઓફ વેલ્યુઝ બિલીફ્સ ગોલ્સ નોર્મ્સ એન્ડ રિચ્યુઅલ શેર્ડ બાય મેમ્બર્સ ઓર એમ્પ્લોય ઓફ અ ઓર્ગેનાઇઝેશન। તો ઓર્ગેનાઇઝેશનલ અને કોર્પોરેટ કલ્ચર છે બરાબર છે, એ એક્ઝેક્ટલી શું છે, તો ઇટ ઇઝ અ સેટ ઓફ વેલ્યુ, એક ઓર્ગેનાઇઝેશન કલ્ચરની અંદર એની પોતાની કેટલીક વેલ્યુઝ છે એ સેટ થયેલી હોય છે, એ લોકોની કેટલીક બિલીફ્સ છે અહીંયા સેટ થયેલી હશે, એ લોકોના ગોલ્સ હોય છે, એ લોકોના નોર્મ્સ હોય છે, એ લોકોના રિચ્યુઅલ્સ હોય છે બરાબર, એ અહીંયા એક સેટ કરેલા હોય, બધી ઓર્ગેનાઇઝેશનની અંદર આ વસ્તુ સેટ હોય છે બરાબર છે, એક સિસ્ટમની અંદર રહીને કામ કરવાનું હોય છે। તો એ પોતાના જે એમ્પ્લોઈઝ છે બરાબર છે, કે એ લોકોને ત્યાં જે મેમ્બર્સ કામ કરે છે કે એમ્પ્લોઈઝ છે કે પછી કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે બરાબર છે, એના પર એ બધી વસ્તુ જે છે એ સીધી અસર કરતી હોય છે બરાબર। તો વેર એઝ અ ફર્મ્સ ઓવરઓલ કલ્ચર એસ્ટાબ્લિશ આઈડિયલ્સ ધેટ ગાઈડ અ વાઇડ રેન્જ ઓફ બિહેવિયર્સ ફોર મેમ્બર્સ ઓફ ઓર્ગેનાઇઝેશન ઇટ્સ એથિકલ ક્લાઇમેટ ફોકસિસ સ્પેસિફિકલી ઓન ઇશ્યુઝ ઓફ રાઇટ એન્ડ રોંગ બરાબર। તો કોઈ ઓર્ગેનાઇઝેશન છે અને કોઈ ફર્મ છે બરાબર છે, ફર્મ એટલે કેવું કે લાઈક તમારા દાદાનો કોઈ બિઝનેસ ચાલે છે બરાબર છે, એના પછી તમે તમારા પપ્પાએ એ બિઝનેસને સંભાળ્યો, એના પછી તમે બિઝનેસ સંભાળો છો બરાબર, જે પેઢી દર પેઢી ચાલતું હોય એને ફર્મ કહેવાય। બીજી વસ્તુ એની અંદર આવે કે તમે પાર્ટનર્સની સાથે કોઈ બિઝનેસ ચાલુ કરો છો તો એને બી ફર્મ કહેવાય બરાબર છે। તો આ જે પણ ફર્મ છે કે ઓર્ગેનાઇઝેશન છે બરાબર છે, એનું ઓવરઓલ જે કલ્ચર છે બરાબર છે, એની અંદર
એ જે પણ એસ્ટાબ્લિશ થાય છે, એનું જે પણ કલ્ચર એસ્ટાબ્લિશ થાય છે ને, એની પાછળ કઈ કઈ વસ્તુ જે છે અહીંયા ઇફેક્ટ કરતી હોય. તો ઓર્ગેનાઇઝેશનના જેટલા બી મેમ્બર્સ છે ને, બરાબર છે, એ લોકોનો જે બિહેવિયર છે, ઓકે, એ અહીંયા એના લીધે આ જે કલ્ચર છે સેટ થતું હોય, બરાબર છે. બધા પોઝિટિવ હોય, ઓકે, મોરલ્સ પર ચાલવાવાળા હોય, પોતાના એથિક્સ પર ચાલવાવાળા હોય, બરાબર, સારું નોલેજ ધરાવતા હોય, તો એ જે ફર્મ છે એ બહુ સારી રીતે ચાલતું હોય, બરાબર છે. પણ તમે અહીંયા મોરલ ડિસિઝન નહીં લેતા હોવ, બરાબર, તમે ગ્રીડી હોવ, તો પછી અહીંયાનું જે કલ્ચર છે એ પણ એવું જ થઈ જવાનું છે, બરાબર. ઇટ્સ એથિકલ ક્લાઇમેટ ફોકસ ઇઝ સ્પેશિયલી ઓન ઇશ્યુઝ ઓફ રાઇટ એન્ડ રોંગ, બરાબર છે. તો અહીંયા કેવું છે કે જે એથિકલ ક્લાઇમેટ જે હોય એ કોના પર ફોકસ કરે છે, રાઇટ શું છે અને રોંગ શું છે, બરાબર છે. ને સ્ટ્રોંગ વર્ક પ્લેસ એથિક્સ ક્રિએટ એથિકલ કલ્ચર એન્ડ પ્રેશરિંગ એમ્પ્લોઈઝ ટુ ફોલો ઇટ, વેર એઝ વીક વર્ક પ્લેસ એથિક્સ કલ્ચર લીડ ટુ અનએથિકલ એક્ટ. તો જે સ્ટ્રોંગ વર્ક પ્લેસ હોય, બરાબર છે, એની અંદરના જેટલા બી એથિક્સ છે એ લોકો શું ક્રિએટ કરે છે કે એથિકલ કલ્ચર જે છે એ ક્રિએટ કરે છે, બરાબર છે, જે એમ્પ્લોઈઝ જે છે એને ફોલો કરે છે, ઓકે. અને જે વીક વર્ક પ્લેસ છે એની અંદર જે એથિક્સના જે કલ્ચર છે, બરાબર છે, એની અંદર અનએથિકલ એક્ટ થાય છે, પ્રમાણિક નથી હોતા એ લોકો, બરાબર છે, ઓનેસ્ટ નથી હોતા એ લોકો, બધું છુપાવીને બધું કામ કરતા હોય છે, બરાબર, કે પછી સાચી વસ્તુ જે છે એ કહેતા નથી, એવી રીતે બધું અનએથિકલ એક્ટ ત્યાં ચાલે છે. ચાલો તો હવે આગળ જોઈએ. તો અધર સિગ્નિફિકન્ટ ઓર્ગેનાઇઝેશનલ ફેક્ટર ઇન્ક્લુડ સુપિરિયર્સ, પીયર્સ એન્ડ સબોર્ડિનેટ્સ ઇન ધ ઓર્ગેનાઇઝેશન હુ ઇન્ફ્લુઅન્સ ધ એથિકલ ડિસિઝન મેકિંગ પ્રોસેસ, બરાબર. હવે આ બધા કેવી રીતે ઇન્ફ્લુઅન્સ કરતા હોય કે તમારા જે સુપિરિયર્સ છે, તમારા જે પીયર્સ છે, સબોર્ડિનેટ્સ છે, બરાબર, એ બધાની સાથે એક ઇન્ટર રિલેશનશીપ હોય છે, બરાબર. એક ઓર્ગેનાઇઝેશન ઇટસેલ્ફ એક સોશિયલ કલ્ચર ત્યાં ઊભું થયેલું હોય છે, બરાબર, કેમ કે આપણે બધા માણસો છે ને એક સામાજિક પ્રાણી છીએ, ઓકે. તો એ હિસાબે આપણા બધા વચ્ચે એક સોશિયલ એન્વાયરમેન્ટ ત્યાં ઊભું થયેલું હોય છે ને એક રિલેશનશીપ હોય છે બધાની સાથે, બરાબર. તમે સુપિરિયર, તમારા કોઈ સુપિરિયર છે, સિનિયર છે, તો તમે એની સાથે એવી રીતે વર્તન કરશો, બરાબર. પછી તમારા સાથે જોબ કરતા જે કલીગ છે તમારા, બરાબર, તો તમે એની સાથે એવી રીતે બિહેવિયર કરશો, બહુ ફ્રેન્ડલી હોઈએ આપણે લોકોની સાથે, બરાબર છે. પછી તમારા કોઈ સબોર્ડિનેટ્સ છે, બરાબર છે, તમારી અંડરમાં કામ કરે છે, કે પછી શું કહેવાય કે તમારા હેલ્પર છે, બરાબર, તો આપણે એ લોકોની સાથે પણ એટલા જ ફ્રેન્ડલી હોઈએ, બરાબર છે. જ્યારે જે સુપિરિયર છે એ લોકોની સાથે આપણે એટલા ફ્રેન્ડલી નહીં હોઈએ, બરાબર છે. એટલે એક ઓર્ગેનાઇઝેશનની અંદર આ જે એક સોશિયલ એટમોસફિયર છે, કે પછી એની સાથે જે ઇન્ટર રિલેશનશીપ આપણે ધરાવીએ છીએ, એ બધી વસ્તુ અહીંયા ઇન્ફ્લુઅન્સ કરે છે, બરાબર. તો ઇન્ટરેક્શન બિટવીન કોર્પોરેટ કલ્ચર એન્ડ એક્ઝિક્યુટિવ લીડરશીપ હેલ્પ્સ ટુ ડિટરમાઇન ધ એથિકલ વેલ્યુ સિસ્ટમ ઓફ ધ ફર્મ. તો જે એક ઓર્ગેનાઇઝેશન છે, બરાબર છે, એનું જે કલ્ચર છે, ઓકે, અને તમારા જે પણ લીડર છે એના થ્રુ તમને ખબર પડશે કે જે એથિકલ વેલ્યુ સિસ્ટમ છે એ શું છે, બરાબર છે. બટ ઓબિડિયન્સ ટુ ઓથોરિટી કેન ઓલ્સો એક્સપ્લેન વાય મેની પીપલ રિઝોલ્વ વર્ક પ્લેસ ઇસ્યુ બાય ફોલોઈંગ ધ ડાયરેક્ટિવ્સ ઓફ ધ સુપિરિયર, બરાબર છે. તો કેટલાકના જે એથિકલ પ્રોબ્લેમ્સ હોય છે એ કેવી રીતે અહીંયા જે ઇસ્યુ છે એ સોલ્વ થાય છે, કે લાઈક એ લોકોના જે સુપિરિયર્સ છે, સુપિરિયર જેવું ગાઈડ કરે છે તેવી રીતે એ લોકો અહીંયા ફોલો કરતા હોય. મોર અ પીપલ ઇઝ એક્સપોઝ ટુ એથિકલ એક્ટિવિટી બાય અધર્સ ઇન ઓર્ગેનાઇઝેશન, ધ મોર લાઇકલી ઇટ ઇઝ ધેટ હી વિલ બી બિહેવ અનએથિકલી, બરાબર છે. તો અહીંયા કેવું છે કે એની જે એથિકલ એક્ટિવિટી છે, કોઈ પણ એક વ્યક્તિની એથિકલ એક્ટિવિટી છે, બરાબર છે, એ જેટલા લોકોની સામે એક ઓર્ગેનાઇઝેશનની અંદર જ એક જેટલા લોકોની સામે એ એક્સપોઝ થતી જાય છે ને, બરાબર છે, તેમ તેમ અને છે ને એવો અનએથિકલ બિહેવિયર કરવાની ટેવ પડી જાય છે, બરાબર છે. તો સુપિરિયર્સ એન્ડ કો વર્કર્સ કેન ક્રિએટ ઓર્ગેનાઇઝેશનલ પ્રેશર વિચ પ્લેઝ અ કી રોલ ઇન ક્રિએટિંગ એથિકલ ઇશ્યુઝ, બરાબર છે. તો જો એ કોઈ અનએથિકલ બિહેવિયર કરતો હોય કે એવું કંઈ કામ કરતો હોય, ખરાબ કામ કરતો હોય, તો એના જે સુપિરિયર્સ છે,
બરાબર છે, એના જે કોવર્કર્સ છે એને પ્રેશર કરે, બરાબર, એને સમજાવે કે પછી એને ના પાડે કે તું આ કામ નહીં કરે, એને પનિશમેન્ટનો ડર બતાવવામાં આવે સુપિરિયર્સ તરફથી, બરાબર છે. તો એનાથી જે એથિકલ ઇસ્યુ ક્રિએટ થતું હોય એના લીધે એ અહીંયા શું થાય કે ઓછું થઈ જાય છે, બરાબર છે. ચાલો હવે નેક્સ્ટ લઈએ આપણે રિવાર્ડ સિસ્ટમ. ઇન ઓર્ગેનાઇઝેશન ઓલ્સો ઇન્ફ્લુઅન્સ એથિકલ ડિસિઝન મેકિંગ. પીપલ ટેન ટુ ડુ વોટ ધે આર રિવાર્ડેડ ફોર, બરાબર. તો રિવાર્ડ સિસ્ટમ એટલે અહીંયા ઇનામ આપવામાં આવે છે એને, બરાબર છે, એને અપ્રિશિએટ કરવામાં આવે છે. તો એક ઓર્ગેનાઇઝેશનની અંદર આ વસ્તુ પણ એક ઇન્ફ્લુઅન્સ કરતું હોય કે જે લોકો છે એ લોકો કામ કરવા માટે ક્યારે મોટિવેટ થાય કે જ્યારે એના કામને અપ્રિશિએટ કરવામાં આવે, બરાબર, એને રિવાર્ડ આપવામાં આવે. લાઈક અહીં એવી સિસ્ટમ હોય કે તમે જેટલા કસ્ટમર રોજ બનાવો છો, બરાબર છે, કે જેટલી વસ્તુ સેલ કરો છો એ પ્રમાણે તમને અહીંયા માની લો કે એક્સ્ટ્રા પૈસા આપવામાં આવે, બરાબર છે, કે રિવાર્ડ્સ કોઈ આપવામાં આવે. તો એના લીધે શું થશે, મેક્સિમાઇઝિંગ સેલ્સ, બરાબર છે. હવે જેમ જેમ એની અંદર વધારો થાય છે તેમ તેમ અહીંયા તમને રિવાર્ડ્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે છે. તો તમે શું કરશો, એ તમને એવું લાગે છે કે અમારા કામને અપ્રિશિએટ કરવામાં આવે છે એટલે તમે તમારું કામ વધારે સારી રીતે કરશો, બરાબર છે. અને જો તમારું જે એથિકલ બિહેવિયર છે એને અપ્રિશિએટ કરવામાં નહીં આવે, બરાબર, એને રિવાર્ડ આપવામાં નહીં આવે, તો તમે શું કરશો, સારી રીતે કામ કરશો નહીં, બરાબર છે. તમે સારું કામ કરો છો તેમ છતાં બી તમને બોલબોલ કરતા હોય, ખીચવાતા હોય, બરાબર, કે એમ કહેતા હોય કે તમે બરાબર કામ નથી કરતા, તો પછી તમે કામ બરાબર કરશો જ નહીં, બરાબર. એના પછી છે ઓથોરિટી. તો ઓથોરિટી ઓલ્સો ઇન્ફ્લુઅન્સ એથિકલ ડિસિઝન મેકિંગ. પીપલ ડૂ વોટ ધે આર ટોલ્ડ ટુ ડુ. હવે અહીંયાથી છે ઓથોરિટી પણ મેટર કરતી હોય. હવે લોકો શું કરે છે, અહીંયા ઓર્ગેનાઇઝેશનમાં બીજા કહે છે એ પ્રમાણે જ કામ કરે છે ને, જે ઉપરથી ઓર્ડર આવે તે પ્રમાણે આપણે કામ કરીએ છીએ. તો લોકો શું કરે છે કે જે કહેવામાં આવ્યું છે એ કરે છે, બરાબર છે. ઓર વોટ ધે થિંક દે આર બીંગ ટોલ્ડ ટુ ડુ, બરાબર છે, કે પછી એવું કે જે લોકોને કહેવામાં આવ્યું છે પહેલેથી. હેન્સ ઓર્ગેનાઇઝેશન વેર ઓથોરિટી ઇઝ નોટ ડેલિગેટેડ લીવ લેસ સ્કોપ ટુ એન્ગેજ ઇન ટુ અનએથિકલ એક્ટ, બરાબર છે. એટલે જે ઓર્ગેનાઇઝેશન છે એની અંદર જે પણ ઓથોરિટી છે, બરાબર છે, એ અહીંયા ડેલિગેટેડ થઈ જાય છે, એટલે કે એક મુખ્ય પ્રતિનિધિત્વ તરીકે અહીંયા ભાગ ભજાવે છે, બરાબર. તો જ્યારે ત્યાંથી પ્રેશર આવતું હોય, બરાબર છે, તો ત્યારે એવું અનએથિકલ આપણે બિહેવિયર કરીએ છીએ, પણ જો એ હેલ્પફુલ હોય તો આપણે એથિકલ બિહેવિયર કરીએ છીએ. ચાલો હવે અહીંયા જોઈએ ઓર્ગેનાઇઝેશનલ ફેક્ટર કયા કયા છે, બરાબર, કયા કયા છે. તો ઓર્ગેનાઇઝેશનલ કલ્ચર, ઓકે, એનું કલ્ચર કેવું છે એના પર ડિપેન્ડ કરે છે, એના મિશન, વિઝન, મોરલ ફિલોસોફી અને વેલ્યુ. પછી પિયર્સ, સુપિરિયર, સબોર્ડિનેટ્સ, એક્ઝિક્યુટિવ લીડરશિપ, રિવાર્ડ્સ એન્ડ રેકોગ્નાઇઝેશન, ઓથોરિટી એન્ડ પાવર, જે આ છેલ્લે ચલાવ્યું એ, નેચર ઓફ વર્ક, તમારું કામ કેવું છે એ, બરાબર, એક્સટર્નલ ફેક્ટર્સ, બહારના જે ફેક્ટર્સ છે એ પણ અહીંયા ઇફેક્ટ કરતા હોય છે. એના પછી આપણે નેક્સ્ટ લઈશું ત્રીજું, ઓપોર્ચ્યુનિટી, બરાબર. તો ઓપોર્ચ્યુનિટી ઇઝ અ સેટ ઓફ કન્ડિશન્સ ધેટ લિમિટ બેરિયર્સ ઓર પ્રોવાઈડ રિવાર્ડ્સ. કોઈ પણ ઓપોર્ચ્યુનિટી છે ને, બરાબર છે, એ સેટ ઓફ કન્ડિશન્સ છે, બરાબર છે, ધેટ લિમિટ્સ બેરિયર ઓર પ્રોવાઈડ રિવાર્ડ્સ, બરાબર છે. ઓપોર્ચ્યુનિટી એવી વસ્તુ છે કે ત્યાં છે ને આપણી કેટલીક લિમિટેશન્સ આવી જાય છે, બરાબર છે, ક્યાં તો જે બેરિયર છે, બરાબર છે, એના લીધે આપણે અહીંયા એક લિમિટ આવી જાય છે, ક્યાં તો પછી એ અહીંયા રિવાર્ડ પ્રોવાઈડ કરે છે, બરાબર છે. ઇફ એન ઇન્ડિવિજ્યુઅલ ટેક્સ એડવાન્ટેજ ઓફ એન ઓપોર્ચ્યુનિટી ટુ એક્ટ અનએથિકલી એન્ડ એસ્કેપ પનિશમેન્ટ ઓર ગેઇન્સ અ રિવાર્ડ, ધેટ પર્સન મે રિપીટ સચ એક્ટ વેન સર્કમટન્સીસ ફેવર ધેમ. તો અહીંયા એક ઇન્ડિવિજ્યુઅલ છે, બરાબર છે, એ ઓપોર્ચ્યુનિટીનું એડવાન્ટેજ લઈને અહીંયા અનએથિકલી બિહેવિયર કરે છે, બરાબર છે, અને પનિશમેન્ટમાંથી છટકી જાય છે, બરાબર છે, ક્યાં તો પછી એને કેવું છે કે એના બદલામાં એને રિવાર્ડ મળી જાય છે. તો એ પર્સન છે ને ફરીથી એ એક્ટ કરવા માટે અહીંયા જે છે એ મોટિવેટ થશે, બરાબર છે, ફરીથી એ કામ કરશે. તો એવા કોઈ સર્કમટન્સીસ ઊભા થાય છે કે જ્યાં એને ફરીથી મોકો મળે છે તો એને કેપ્ચર કરી લે છે, તો ત્યારે આ અનએથિકલ બિહેવિયર થાય છે,
બરાબર છે, તો આ એથિકલ પ્રોબ્લેમ અહીંયા આવી શકે છે. એના પછી છે ઇશ્યુઝ ઇન્ટેન્સિટી. ઇશ્યુની ઇન્ટેન્સિટી કેવી છે એ એથિકલ ડિસિઝન પર ઇફેક્ટ કરતી હોય છે, બરાબર. તો એથિકલ ઇન્ટેન્સિટી ઇઝ અ ડિગ્રી ઓફ ઇમ્પોર્ટન્સ ઓફ એન ઇશ્યુ ઓર ફોર એન ઇન્ડિવિજ્યુઅલ ઓર અ ગ્રુપ. તો જે ઇન્ટેન્સિટી છે, બરાબર છે, એ અહીંયા એવી રીતે કન્સિડર કરવામાં આવે છે કે જે ઇશ્યુ છે એ ઇશ્યુ એક ઇન્ડિવિજ્યુઅલ કે ગ્રુપ માટે કેટલા પ્રમાણમાં એ ઇમ્પોર્ટન્ટ છે એના પરથી આપણે અહીંયા એથિકલ ડિસિઝન લઈ શકીએ છીએ. તો એના 6 કેરેક્ટરિસ્ટિક્સ છે, બરાબર છે. એ 6 કેરેક્ટરિસ્ટિક આપણે જોઈએ તો ભાઈ, ગ્રેટનેસ ઓફ હાર્મ. જ્યારે પણ આપણે આ વસ્તુ પર કન્સિડર કરીએ ઇશ્યુની ઇન્ટેન્સિટી કેટલી છે તો એ કેટલા લોકોને હાર્મફુલ બની શકે છે, તો હાઉ મેની પીપલ વિલ બી હાર્મફુલ, બરાબર કે હાર્મ્ડ. એના પછી છે કન્સેન્સસ ઓફ રોંગ. હવે હાઉ મચ અગ્રીમેન્ટ ઇઝ ધેર ધેટ ઇટ ઇઝ ઇટ એક્શન ઇઝ રોંગ, બરાબર છે. હવે માની લો કે તમારું કોઈ ડિસિઝન છે એની અંદર કન્સેન્સસ એટલે સર્વસંમતિ, બરાબર. તો એની અંદર તમે ચેક કરો કે આ ડિસિઝન રોંગ છે રાઈટ છે, બરાબર. એના છે, એના પછી છે પ્રોબેબિલિટી ઓફ હાર્મ. એની સંભાવના કેટલી છે, હાર્મફુલની સંભાવના કેટલી છે, તો હાઉ લાઇકલી ઇઝ ઇટ દેટ ધીસ એક્શન વિલ કોઝ હાર્મ, બરાબર. એની સંભાવના કેટલી છે કે આનાથી કેટલું નુકસાન થશે ને એના કારણ કયા કયા હશે, બરાબર. ઇમિડિયસી ઓફ કોન્સિક્વન્સીસ. ઇમિડિયસી એટલે સીધો સંબંધ ધરાવતા હોય ને, તો એ જે પણ ડિસિઝન લેવાના છે, બરાબર છે, એની જે અસર છે એના પર એ કેટલું સીધી અસર કરે છે, તો વિલ હાર્મ બી ફેલ્ટ ઇમિડિયેટલી, ઓકે. એના પછી છે પ્રોક્સિમિટી ટુ વિક્ટિમ. જે વિક્ટિમ છે, બરાબર, જે વ્યક્તિનો ભોગ બન્યો છે એને કેટલી લાગતી વળગતી છે, એનાથી એ કેટલી ક્લોઝ છે, બરાબર. તો હાઉ ક્લોઝ આર ધ પોટેન્શિયલ વિક્ટિમ, બરાબર. જે ધારી લીધેલું જે વિક્ટિમ છે એનાથી એ કેટલી લાગતી વળગતી છે. કોન્સન્ટ્રેશન ઓફ ઇફેક્ટ. તો જે ઇફેક્ટ છે, બરાબર, એનું જે કેન્દ્રીકરણ છે, એનું જે એકાગ્રતા છે કેટલી છે, તો હાઉ કોન્સન્ટ્રેટેડ ઇઝ ધ ઇફેક્ટ ઓફ ધ એક્શન ઓન ધ વિક્ટિમ. તો વિક્ટિમની ઉપર એની કેટલા પ્રમાણમાં એની અસર છે, હેવી છે કે પછી ઓછી છે, બરાબર. આ બધું જે છે એ ઇશ્યુ ઇન્ટેન્સિટીની અંદર આવશે, બરાબર છે. જો એક એક્ઝામ્પલ આપું એની અંદર, કે માની લો કે કોઈ કસ્ટમર છે, બરાબર, તમારા કંપનીને જ કોઈ કસ્ટમર છે, એમાંથી છે ને હવે 1000 કસ્ટમર છે, એમાંથી માની લો કે 7 કે 8 જણાને છે ને ભૂલમાં તમે ઓવરચાર્જ કરી દીધું, બરાબર છે. તો એમાં કેવું છે કે 7-8 જણાને, 1000માંથી 7-8 જણાને આપણે ઓવરચાર્જ ભૂલમાં કરી દીધું હોય તો એટલી બહુ ખબર બી નહીં પડે, બરાબર છે. કે તમે એ મિસ્ટેક કરેક્ટ નહીં કરો ને તો એ ચાલે, બરાબર છે. પણ માની લો કે તમારે ત્યાં 5000 કસ્ટમર છે અને એમાંથી તમે 3000ને આવી રીતે ઓવરચાર્જ કરી દીધા, બરાબર છે. ઓવરચાર્જ તમે કરી દીધા, માની લો કે 1000, ચાલો 1000 જ રાખીએ, 1000 કસ્ટમર છે, એમાંથી તમે 900ને ઓવરચાર્જ કરી દીધું, બરાબર છે. અને ત્યારે આ જે એથિકલ ઇન્ટેન્સિટી છે એ કેવી થઈ જશે, હાયર થઈ જશે, કે હા કેટલા બધાને આ તો ભોગ બની ગયા, બરાબર. હવે 7-8 હોય તો ચાલો આટલા જ છે ને, આપણે એને પાછળથી કંઈ ભરપાઈ કરી દઈશું કે પછી એની અંદર આપણે કંઈ એ લોકોને બીજું આપી દઈશું, બરાબર છે. તો અહીંયા જે ઓવરચાર્જ થયેલા જે કસ્ટમર્સ છે, બરાબર છે, એ લોકોનું પ્રોબ્લેમ સોલ્વ કરવાનું અહીંયા આપણે વધારે કન્સિડર કરવું પડે, બરાબર. કેમ કે જે ઇન્ટેન્સિટી છે એ હાઈ છે. હવે માની લો કે આ જે ઓવરચાર્જ થયેલા જે કસ્ટમર છે, બરાબર છે, એ કોણ છે, આપણા ફ્રેન્ડ્સ છે કે માની લો કે આપણા નેબર્સ છે, બરાબર છે. તો ત્યારે એ ક્લોઝનેસમાં આવે, બરાબર, કેમ કે એ લોકો આપણાથી નજીક હોય છે. તો એ લોકોની ફેવરમાં આપણે જે એથિકલ ડિસિઝન મેકિંગ કરવું પડે એ ટાઈપનું કરવું પડે. ઇટ બીકમ્સ મોર ઇમ્પોર્ટન્ટ ટુ એડ્રેસ ધ ઇશ્યુ, બરાબર છે. તો આમ આ થયું કે એના ઇન્ફ્લુઅન્સીસ શું છે. હવે આપણે નેક્સ્ટ કરીશું પર્સનલ વેલ્યુઝ એન્ડ એથિકલ ડિસિઝન મેકિંગ.